हेलो विद्यार्थी मित्रों, હું ધવલ સદાતિયા નવનિર્માણ વિદ્યાલયના ઓનલાઈન ક્લાસીસમાં ફરીથી સ્વાગત કરું છું તમારું. તો આજે આપણે જોઈએ ધોરણ 7 ની અંદર નવું ચેપ્ટર, ધોરણ 7 વિષય ગણિત, એની અંદર ચેપ્ટર નંબર 9 સમય સંખ્યાઓ. સંખ્યાઓ ઘણી બધી હોય છે અને તમે જુદા જુદા ચેપ્ટરની અંદર સંખ્યાઓની માહિતી શીખી ગયા છો. પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, पूर्णांक संख्या, अपूर्णांक संख्या, अपने चार प्रकार की संख्याओ सीखी गया छे. हवे जोईए आ समय संख्या एटले शुं. समय संख्या केने कहेवामां आवे छे? तो शुरुआत करिए समय संख्या. समय संख्याओ સમય સંખ્યાઓ કેને કહેવાય? તો એની વ્યાખ્યા એ આપણે જોઈએ કે સમય સંખ્યાઓ કેને કહેવાય. તો કે જે સંખ્યાને p ના છેદમાં q સ્વરૂપમાં દર્શાવી શકાય તે સંખ્યાને સમય સંખ્યા કહેવાય છે. લખીએ વ્યાખ્યા. જે સંખ્યાને p બાય q એટલે કે p ના છેદમાં q સ્વરૂપમાં દર્શાવી શકાય તે સંખ્યાને સમય સંખ્યા કહે છે. p બાય q સ્વરૂપમાં દર્શાવી શકાતી હોય જે સંખ્યાને, એવી સંખ્યાઓ જેટલી પણ તમને જોવા મળે એ બધી સંખ્યાને સમય સંખ્યા કહેવામાં આવે છે. અહીંયા શું છે? તો કે p અને q એ પૂર્ણાંક સંખ્યાઓ છે. p અને q પૂર્ણાંક સંખ્યા છે. પૂર્ણાંક સંખ્યા છે અને q નોટ ઇક્વલ ટુ ઝીરો. જ્યાં q કોઈ દિવસ ઝીરો હોતો નથી, એટલે કે છેદ કોઈ દિવસ ઝીરો હોતો નથી. આવી સંખ્યા હોય તો જ એને સમય સંખ્યા કહેવામાં આવે છે. ઉદાહરણ જોઈએ એટલે તમને થોડીક વધારે ખબર પડે. ઉદાહરણ તરીકે તમે જુઓ તો કે 3 ના છેદમાં 5, તો આ એક સમય સંખ્યાનું ઉદાહરણ છે. હા, તમે કહી શકો આને તમે અપૂર્ણાંક સંખ્યા પણ કહી શકો, પણ આને સમય સંખ્યા પણ કહેવામાં આવે છે. જ્યાં p એટલે શું છે? તો કે p એટલે ઉપરનો અંશ, એ 3 આપેલો છે, અને q એટલે શું? તો કે છેદ, એ શું આપેલું છે? 5 આપેલો છે. એટલે કે તમે p ના છેદમાં q સ્વરૂપમાં જેટલી પણ સંખ્યા દર્શાવી શકો એ બધી જ સંખ્યાને સમય સંખ્યા કહેવામાં આવે છે. બીજું ઉદાહરણ જોઈએ, એક -4 ના છેદમાં 5. અહીંયા -4 ઈ શું? તો કે -4 ઈ પી અને 5 ત્રીયા ઈ ક્યુ છે. એટલે બે કેવી સંખ્યાઓ? તો કે પૂર્ણાંક સંખ્યામાંથી લીધેલી સંખ્યા છે. એના પછી આગળ હજી વધીએ, ઉદાહરણ જોઈએ. તો કે ખાલી 5 આપેલા, તો કે 5 ને કેવી સંખ્યા કહેવાય? તમે જોઈને કહીશો કે આને પૂર્ણાંક સંખ્યા કહેવાય, પણ ખાલી 5 આપેલા હોય તો એને પણ સમય સંખ્યા કહેવામાં આવે છે. કઈ રીતે સમય સંખ્યા બને? જો ખાલી 5 આપેલા હોય તો સમય સંખ્યા ન કહેવાય, પણ તમે 5 ના છેદમાં 1 મૂકી શકો, કોઈ પણ સંખ્યાના છેદમાં 1 મૂકી શકાય, એટલે આ સમય સંખ્યા બની ગઈ. તો અહીં p એટલે શું? તો કે p એટલે 5, અહીં q એટલે 1 આપેલા છે, તો આને પણ સમય સંખ્યા કહેવાય. આગળ વધીએ તો કે 0 આપેલું હોય તો આને શું કહેવાય? તો કે 0 આપેલું હોય તો એને સમય સંખ્યા કહેવાય. કેમ? તો કે તમે 0 ના છેદમાં 1 મૂકી શકો. અહીં શું? તો કે p એટલે 0 અને q એટલે 1, તો આને પણ સમય સંખ્યા કહેવામાં આવે છે. તો આ જુદા જુદા સમય સંખ્યાના ઉદાહરણ તમે જોઈ ગયા. આગળ જોઈએ આપણે તો કે ધન અને ઋણ સમય સંખ્યાઓ. ધન અને ઋણ સમય સંખ્યાઓ. ધન અને ઋણ સમય સંખ્યાઓ એના ઉદાહરણ જોઈએ આપણે. તો સૌ પ્રથમ આપણે ધન સમય સંખ્યાની વાત કરી, કે ધન સમય સંખ્યા કેને કહેવાય? પ્લસ વાળી જેટલી પણ સંખ્યા હોય એ બધાને ધન સમય સંખ્યા કહેવાય. ઉદાહરણ જોઈ લઈએ આપણે ઉપર મુજબ. તો કે 3 ના છેદમાં 5, તો આ કેવી? તો કે બે જગ્યાએ કેવું? તો કે પ્લસ. કોઈ પણ જાતની નિશાની આપેલી નથી, એટલે કે બે સંખ્યા કેવી આપેલી છે? પ્લસ આપેલી છે, તો આને તમે ધન સમય સંખ્યા કહી શકો. એના પછી આગળ વધો તો કે 4 ના છેદમાં 7, તો આમાં નિશાની આપેલી નથી, તો આને પણ તમે ધન સમય સંખ્યા કહી શકો. ટૂંકમાં કહીએ તો કે
प्लस समय संख्या हो सरवाड़ा वाली जो समय संख्या हो धन समय संख्या कहेवामां आवे छे। आगळ वधीए ऋण समय संख्या। ऋण समय संख्या એટલે કેવી તો કે કોઈ પણ એક જગ્યાએ માઇનસ નિશાની હોય તો એને ઋણ સમય સંખ્યા કહેવાય। દાખલા તરીકે માઇનસ સાત ના છેદમાં નવ, તો તમે જુઓ તો અહીં માઇનસ નિશાની આપેલી છે એટલે આ ઋણ સમય સંખ્યા છે। આગળ વધીએ આપણે માઇનસ દસ ના છેદમાં સાત, આ પણ ઋણ સમય સંખ્યા છે। આગળ વધીએ પાંચ ના છેદમાં માઇનસ સાત, આ પણ ઋણ સમય સંખ્યા છે। અહીં નિશાની માઇનસ નીચે આપેલી છે પણ માઇનસ નિશાની આપેલી છે। કોઈ પણ જગ્યાએ માઇનસ નિશાની આપેલી હોય તો એને ઋણ સમય સંખ્યા કહેવાય। આગળ વધીએ હજી એક ઉદાહરણ જોઈએ માઇનસ સાત ના છેદમાં માઇનસ નવ, તો આને કેવી સમય સંખ્યા કહેવાય તો કે ઋણ સમય સંખ્યા કહેવાય, તો કે ના આને ઋણ સમય સંખ્યા ન કહેવાય। તેમ તો કે જો બે જગ્યાએ માઇનસ આપેલા છે, બે જગ્યાએ માઇનસ હોય એટલે શું થાય તો કે બે માઇનસ કેન્સલ થઈ જાય એટલે કે ઉડી જાય, એટલે આ સંખ્યા કેવી થઈ ગઈ ખાલી સાત ના છેદમાં નવ જ થઈ ગઈ, તો આને ધન સમય સંખ્યા કહેવાય। બે જગ્યાએ માઇનસ આપેલા હોય તો એ ધન સમય સંખ્યા બનશે। આગળ વધીએ વ્યસ્ત અને વિરોધી સંખ્યા। વિરોધી અને વ્યસ્ત સંખ્યા તમે આગળ શીખી જ ગયા છો કે વિરોધી સંખ્યા અને વ્યસ્ત સંખ્યા કેને કહેવાય, તો ઉદાહરણ જોઈએ આપણે સૌ પ્રથમ વિરોધીનું। વિરોધી સંખ્યા કેને કહેવાય તો કે કોઈ પણ એક સંખ્યા આપેલી હોય બે ના છેદમાં ત્રણ, તો આની વિરોધી સંખ્યા એટલે શું તો કે નિશાની બદલાવી નાખો એટલે વિરોધી બની જાય। કેવી તો કે ધન આપેલી છે ઋણ કરી નાખો માઇનસ બે ના છેદમાં ત્રણ એટલે આ વિરોધી સંખ્યા બની જાય, ખાલી નિશાની ચેન્જ થાય એટલે વિરોધી સંખ્યા બને છે। જોઈએ ખાલી તો કે ખાલી માઇનસ પાંચ આપેલા હોય તો એની વિરોધી સંખ્યા તો કે ખાલી પાંચ, નિશાની ચેન્જ એટલે વિરોધી સંખ્યા બની જાય। આગળ જોઈએ વ્યસ્ત સંખ્યા કેને કહેવાય, વ્યસ્ત સંખ્યા કેને કહેવાય તો કે બે ના છેદમાં ત્રણ આપેલા હોય તો આની વ્યસ્ત સંખ્યા બનાવી હોય તો શું આવશે તો કે માળ બદલાવી દો, ઉપરનું માળ નીચે અને નીચેનો માળ ઉપર, એટલે કે અંશ હોય છેદમાં આવશે અને છેદ હોય અંશમાં આવશે। અને ઉપર શું આવી જાય તો કે અહીં ત્રણ રિયા ઉપર આવી જાય છે અને બે રિયા નીચે આવી જાય છે, એટલે આ બની જાય વ્યસ્ત સંખ્યા। વ્યસ્ત સંખ્યાની અંદર અંશ છેદમાં આવે અને છેદ રિયો અંશમાં આવે, એટલે કે ઉપરનો માળ નીચે અને નીચેનો માળ ઉપર આવી જાય એટલે કે વ્યસ્ત સંખ્યા બની જાય। આગળ વધીએ આપણે સમાન સમય સંખ્યાઓ કેને કહેવાય, સમાન સમય સંખ્યાઓ કેને કહેવાય, સમાન સમય સંખ્યાઓ સમાન સમય સંખ્યાઓ કેને કહેવાય। સમાન એટલે તમને જોઈ અને ખબર પડી જાય કે સમાન એટલે સરખું થાય, જે સરખી દેખાતી હોય સમય સંખ્યાઓ એને સમાન સમય સંખ્યાઓ કહેવાય। દાખલા તરીકે ઉદાહરણ જોઈએ આપણે, ઉદાહરણ તરીકે અહીં માઇનસ બે ના છેદમાં ત્રણ, હવે આ માઇનસ બે ના છેદમાં ત્રણ જેવી ને જેવી સમય સંખ્યા ગોતી હોય આપણે એના જેવી જ લાગતી હોય એવી સમય સંખ્યા ગોતી હોય તો શું કરવું પડે, તમે શીખી ગયા છો પૂર્ણાંક સંખ્યાની અંદર શું કરતા હતા આપણે, તો કે નીચે જેટલી સંખ્યા વડે ગુણી એટલી સંખ્યા વડે ઉપર ગુણો તો તમને સમાન સમય સંખ્યાઓ મળી જાય। તો કે નીચે આપણે બે વડે ગુણી તો ઉપર કેટલા વડે ગુણશું, તો કે બે વડે જ ગુણશું। જવાબ મેળવી લઈએ તો કે બે દુને ચાર, પણ ચાર કેવા આવશે તો કે માઇનસ નિશાની છે એટલે માઇનસ ચાર આવશે, એના છેદમાં ત્રણ દુને છ એટલે કે માઇનસ છ ના છેદમાં ચાર, આ કેવી સંખ્યા થઈ તો કે સમાન સમય સંખ્યા થઈ। કેની સમાન તો કે માઇનસ બે ના છેદમાં ત્રણ ની સમાન સમય સંખ્યા માઇનસ ચાર ના છેદમાં સો આવશે, સમાન થઈ। બીજું ઉદાહરણ લેવું હોય તો તમે હજી એક ઉદાહરણ લઈ શકો, માઇનસ બે ના છેદમાં ત્રણ એને આપણે પેલા બે વડે ગુણ્યા હતા, તમે કોઈ પણ સંખ્યા વડે ગુણી શકો, ઉપર અને નીચે સરખી સંખ્યા વડે જ ગુણવાના છે, તો નીચે આપણે ચાર વડે ગુણી તો ઉપર ચાર વડે ગુણશું, જો જે સાદુરૂપ ચાર દુને આઠ એટલે કે માઇનસ આઠ, એના છેદમાં ચાર તરી બાર, માઇનસ આઠ ના છેદમાં બાર, આ પણ માઇનસ માઇનસ બે ના છેદમાં ત્રણ ની કેવી સંખ્યા થઈ, સમાન સમય સંખ્યા થઈ, સમાન સમય સંખ્યા થઈ, તો આપણને આવી રીતે અનંત સુધી સમાન સમય સંખ્યા મળતી રહે, તમારે ઉપર અને નીચે સરખી સંખ્યા વડે ગુણવાનું છે ખાલી। આગળ વધીએ તો કે આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવતા પૂર્ણ સંખ્યાને દર્શાવી, પૂર્ણાંક સંખ્યાને દર્શાવી, અપૂર્ણાંક સંખ્યાને દર્શાવી, હવે આપણે અહીં સમય સંખ્યાને
संख्या रेखा ऊपर दर्शाशु। तो जो ही है आपने के अपूर्णांक संख्या ने समय संख्या ने तुम संख्या रेखा ऊपर कई रीते दर्शावी सको। समय संख्या नु संख्या रेखा ऊपर निरूपण। समय संख्या नु संख्या रेखा ऊपर आपने निरूपण दर्शावी लईए। तो जाहिर उदाहरण द्वारा समझिए। उदाहरण तरीके अहीं माइनस एक ना छेद में बी आ एक समय संख्या आपेली छे। हवे आ समय संख्या ने आपने संख्या रेखा ऊपर दर्शावानी छे। तो तमने खबर पड़ी जाए कहीं माइनस आवी तो आपने कई बाजू दर्शाववू पड़शे समय संख्या ने। तो के जीरो थी कई बाजू आवशे डाबी बाजू दर्शाववू पड़शे। केम के डाबी बाजू ऋण पूर्णांको आवेला छे। तो शुरुआत में संख्या रेखा आपणे दोरीए। तो शून्य वच्चे आवशे अने जमणी बाजु धन पूर्णांको एक बे त्रण चार अने डाबी बाजु आपणे आ माइनस एक ना छेद में बे ने दर्शावशु। तो हवे तमने खबर पड़ी जे छेद केटला छे। तो के बे अने माइनस एक ना छेद में बे एटले केनी वच्चे आवशे। तो के माइनस एक अने शून्य नी वच्चे आवशे आ समय संख्या। माइनस एक अने शून्य नी वच्चे आ समय संख्या जोवा मळशे। तो केवी रीते आगळ वधशु। तो के छेद में बे जीरो ना छेद में बे अने एक आपेलो छे। तो आ एक ना छेद में बे एटले के अर्धू थाय। माइनस एक अने जीरो नु अर्धू एटले तो के अहीं वच्चे आवे। तो अहीं वच्चे तमने माइनस एक ना छेद में बे जोवा मळशे। तो तमे अहीं एक ना छेद में बे ने अहीं दर्शावी शको। हजी एक उदाहरण लईए एटले तमने थोड़ीक वधारे खबर पड़े। उदाहरण तरीके आपणे माइनस त्रण ना छेद में बे ने दर्शाववाना छे। तो फरीथी संख्या रेखा दोरी लईए आपणे। कई बाजू आवशू तो के डाबी बाजु अहीं जीरो अहीं माइनस एक अहीं माइनस बे। तो तमे जुओ माइनस त्रण ना छेद में बे ई क्यां जोवा मळशे तमने। तो के बे अने माइनस एक नी वच्चे जोवा मळशे। तो के बे अने माइनस एक नी वच्चे आपणे दर्शावी दईए। तो के अहीं आवशे माइनस त्रण ना छेद में बे। अहीं पॉइंट करो अने अहीं दर्शावी दियो तमे माइनस त्रण ना छेद में बे। तो आवी रीते तमे अपूर्णांक संख्या ने आपणे जे रीते दर्शावीए छीए એ જ રીતે તમે અહીં સમય સંખ્યાને દર્શાવી શકો। શું કરવાનું? તો કે જેટલા છેદની અંદર જે સંખ્યા આપેલી હોય એટલા સરખા ભાગ પાડવાના અને અંશ જેટલો આપેલો હોય એ જગ્યાએ આપણે સમય સંખ્યાને દર્શાવી દેવાની। છેદમાં જેટલી સંખ્યા આપેલી હોય એટલા આપણે એને ભાગ પાડશું। આગળ વધીએ આપણે। પ્રમાણિત સ્વરૂપમાં સમય સંખ્યા પ્રમાણિત સ્વરૂપમાં સમય સંખ્યા સમય સંખ્યા પ્રમાણિત સ્વરૂપમાં છે એવું તમે ક્યારે કહી શકો? તો જોઈએ આપણે એની વ્યાખ્યા થોડી। તો કે સમય સંખ્યા અતિ સંક્ષિપ્ત સ્વરૂપે હોવી જોઈએ। છેદ માઇનસ ન હોવો જોઈએ એવી સંખ્યા હોય તો જ તમે એને કહી શકો કે આ સમય સંખ્યા રહી પ્રમાણિત સ્વરૂપમાં છે। તો પ્રથમ આપણે થોડીક એની વ્યાખ્યા લખી લઈએ। શું આવશે? તો કે સમય સંખ્યા અતિ સંક્ષિપ્ત સ્વરૂપે હોવી જોઈએ। સમય સંખ્યા અતિ સંક્ષિપ્ત સ્વરૂપે હોવી જોઈએ। પહેલી કન્ડિશન તો આ છે કે આપણી સમય સંખ્યા જે હોય અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં હોવી જોઈએ। અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે કેવું? તો કે નાનામાં નાનું સ્વરૂપ, છેદ ઉડતા હોવા જોઈએ નહીં। જ્યાં સુધી છેદ ઉડતા હોય ત્યાં સુધી એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મળતું નથી। છેદ ઉડવાનું બંધ થઈ જાય એટલે એ સંખ્યા અતિ સંક્ષિપ્ત સ્વરૂપની અંદર આવી જાય છે। અને બીજી કન્ડિશન કહી તો કે આપણે છેદ માઇનસ હોવો જોઈએ નહીં। છેદ માઇનસ ન હોવો જોઈએ, ન હોવો જોઈએ એટલે કે છેદની અંદર માઇનસ આપેલા હોવા જોઈએ નહીં। ઉદાહરણ દ્વારા સમજીએ એટલે તમને ખબર પડે। તો કે આ સંખ્યા આપેલી છે ત્રણ ના છેદમાં માઇનસ ચાર, તો કે આ એની પ્રમાણિત સ્વરૂપમાં સમય સંખ્યા આપેલી નથી। તો કે આનું પ્રમાણિત સ્વરૂપ કરવું હોય તો શું કરવાનું? તો બે કન્ડિશન છે। પહેલા તો અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં સમય સંખ્યા હોવી જોઈએ, જો ત્રણ ના છેદમાં ચાર આના છેદ ઉડે છે
ના છેદ ઉડતા નથી એટલે કે અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં તો છેદ. એના પછી બીજી કન્ડિશન તો કે છેદ માઇનસ નો હોવો જોઈએ. અહીં જુઓ તો છેદ માઇનસ છે તો કે આ છેદ માઇનસ છે તો આ અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં નથી. તો આને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં લાવવા માટે શું કરવાનું તો કે માઇનસ ને ઉપર બોલાવવાના, કહેવાનું હાલ ભાઈ ઉપર આવી જા, તો માઇનસ ને ઉપર લઈ લ્યો એટલે શું આવશે તો કે માઇનસ 3 ના છેદમાં 4. હંમેશા માઇનસ નિશાની ઉપર હોવી જોઈએ. ક્યારે તો કે પ્રમાણિત સ્વરૂપ કીધું હોય ત્યારે. માઇનસ નિશાની નીચે હોવી જોઈએ નહીં, તો આ પ્રમાણિત સ્વરૂપમાં આવી ગઈ. માઇનસ 3 ના છેદમાં 4 એ પ્રમાણિત સ્વરૂપ થઈ ગયું. હજી એક ઉદાહરણ લઈએ તો તમને થોડીક વધારે ખબર પડે. 36 ના છેદમાં -24. 36 ના છેદમાં -24 તમે જુઓ તો કે આના છેદ ઉડે છે એટલે આ પ્રમાણિત સ્વરૂપમાં નથી. જોઈને ખબર પડી જાય કે આના છેદ ઉડે છે તો છેદ ઉડાડો પહેલા ખબર પડે તો શું આવશે તો કે 12 તરી 36 અને 12 દુને 24. અહીં 24 એટલે માઇનસ નિશાની આવશે. 12 12 ઉડી ગયા. શું વધ્યું તો કે 3 ના છેદમાં -2. હજી છેદમાં માઇનસ છે તો એ પ્રમાણિત નથી, તો ઉપર લઈ ગયો માઇનસ ને તો કે -3 ના છેદમાં 2. હા હવે આ સંખ્યા પ્રમાણિત સ્વરૂપમાં થઈ ગઈ -3 ના છેદમાં 2. તો વિદ્યાર્થી મિત્રો આપણે અત્યારે આટલે સુધી રાખશું. નેક્સ્ટ મળશું નેક્સ્ટ લેક્ચરની અંદર. ત્યાં સુધી થેન્ક યુ. આવજો.